એક વિચાર વહેંચ્યો છે। આપણે નાના હોઈએ, આપણા ભાઈ બહેનો સાથે રમતા હોઈએ, મોટા થતા હોઈએ। પહેલાં તો હતું એવું કે ખૂબ બધા ભાઈઓ બહેનો એક જ ઘરમાં રહેતા હતા, ત્યારે લડતા ઝઘડતા। ત્યારે ક્યારેય એક વાર પણ એવો વિચાર નથી આવ્યો કે ક્યારેક આપણી આસપાસ આ ભાઈ બહેનો નહીં હોય, આપણે છૂટા પડી જઈશું। કોઈક પરદેશ જતું રહેશે, કોઈ પરણીને જતું રહેશે, કોઈક કાયમ માટે ઈશ્વર લઈ લેશે, એમ છૂટા પડી જઈશું, એવો વિચાર નહીં આવેલો। એટલે જ કહું છું, જો ભાઈઓ બહેનો હોય તો સતત એમના સંપર્કમાં રહો, વાતો કરતા રહો, એમની સાથે સારા સંબંધો રાખો। ખબર નહીં ક્યારે ઈશ્વર આપણને છૂટા પાડી દે। એક વિચાર વહેંચ્યો છે। આપણે નાના હોઈએ, આપણા ભાઈ બહેનો સાથે રમતા હોઈએ, મોટા થતા હોઈએ। પહેલાં તો હતું એવું કે ખૂબ બધા ભાઈઓ બહેનો એક જ ઘરમાં